પેજ છે ફાઇવ ઇઝ એક્ઝામ્પલ ઓકે ચલો સો આની અંદર સિમ્પલ આપણે એક ફોર ની લૂપ કરી આપણે જે પેલામાં કરતા હતા j is equals to where j is equals to 0 j less than equals to I j plus plus 1 થયું આ 1 કરેલી same pattern is equals to pattern plus I sorry start ઓકે ન્યૂ લાઈન માટે જોઈએ શું કેરેક્ટર હોય છે અને આ જે પેટર્ન છે એ સેટ સ્ટેટમાં મૂકી દઈએ નહીં તો આપણે એવું કરીએ હવે વેર પેટર્ન આની અંદર લઈએ અને વેર ફાઇનલ પેટર્ન આપણે રાખીએ ફાઇનલ પેટર્ન એટલે પેટર્ન આની અંદર બધું પ્લસ પ્લસ થયા કરશે અને છેલ્લે ફાઇનલ પેટર્ન ઇક્વલ્સ ટુ પેટર્ન જે પેટર્ન આવી ગઈ એટલે બોડીમાં સેન્ટર માટે ટેક્સ્ટમાં ન્યૂ લાઈનનો પ્રોબ્લેમ આવશે જોઈ લઈએ ફાઇનલ પેટર્નને પ્રિન્ટ કરાવે ન્યૂ લાઈનનો ઇશ્યુ આવશે હવે જોઈએ ન્યૂ લાઈન ટેક્સ્ટને મલ્ટીપલ સી સ્ટાર્ટ આવી ગયું ન્યૂ લાઈન ટેક્સ્ટ જોઈએ પેલું તેને મેક્સ લાઇન્સ મૂકવાનું કહે છે મેક્સ લાઇન્સ 20 અને આ એક સ્ટાઇલ્સ મૂકવાનું કહે છે સેવી વસ્તુ આપણે એડ કરીએ અને સ્લેશ એન સો પેટર્ન ઇઝ ઇક્વલ્સ ટુ પેટર્ન પ્લસ સ્લેશ એન એટલે ન્યૂ લાઇન પેલામાં બીઆર હતું આમાં સ્લેશ એન છે થઈ ગયું ઓકે સો જે પેટર્નનો પ્રોગ્રામ આપણે કરતા હતા તે જ છે પેલામાં એટલે બીઆર લખતા હતા આઉટપુટ ઇઝ ઇક્વલ્સ ટુ આઉટ પ્લસ કરીને તો આ પણ સેમ જ છે પેટર્ન ઇઝ ઇક્વલ ટુ પેટર્ન પ્લસ સ્ટાર અને આ સ્લેશ એન કરી નાખીએ સ્લેશ એન ઓબ્વિયસલી ટેક્સ્ટની અંદર લાવવું છે એટલે તમારે મેક્સિમમ લાઈન આપવી પડે 20 લાઈન સોરી ડેટ પેડની અંદર પણ સેમ ડેટ પેડની અંદર આવ્યું આવે લોકો નોર્મલી તમને ડેટ પેડની અંદર કોડિંગ કરવાનું કહી શકે ઓકે void main class ને એવું કઈ આટલે પ્રિન્ટ તેને પ્રિન્ટ કરવાનું છે આ સ્ટાફ આ જગ્યા પર પ્રિન્ટ આવે એની અંદર તમારું સેમ લાઈનમાં પ્રિન્ટ નહીં થાય ખાલી એટલું છે દર વખતે પ્રિન્ટ અલગ અલગ થાય ને આમાં પણ પેલી રીતે જ કરવું પડશે આજે વેરિયેબલ આમાં કેવું કર્યું આપણે વેરિયેબલનું કામ વેરિયેબલ લઈને કરવું પડશે ક્લોઝ કરો પેટર્ન પ્લસ સ્લેશ પેડમાં તેમાં જ આવશે તમે ના આમાં ખાલી પેલા વેરિયેબલમાં પ્રિન્ટ કરાવી છે આમાં છેલ્લે પ્રિન્ટ કરાવી એટલે પ્રિન્ટ દર વખતે ન્યૂ લાઈન જ લે ઓકે ચલો ફાયરબેઝ ફાયરસ્ટોર એ થોડું વાંચી લે